હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે હું તમારી સાથે શેર કરીશ લાપસીની રેસીપી। આમ તો આપણે લાપસી લગ્ન પ્રસંગે કે હવનમાં કે નિવેદમાં બનાવતા હોઈએ છીએ, પણ એકદમ છૂટી છૂટી બને તેના માટે આજે હું નવી જ ટ્રીક સાથે લાપસી બનાવવાની છું। તો જે લોકોને હજી લાપસી નથી આવડતી તે આ વિડીયોને છેલ્લે સુધી જોવે, અને જે લોકો પહેલીવાર આ વિડીયો જોઈ રહ્યા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે। તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીશું। લાપસી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ઘઉંનો જાડો લોટ એટલે કે કરકરો લોટ લીધેલ છે। આ લોટ છે તે કરિયાણાની દુકાને સહેલાઈથી મળી જશે। આ રીતનો કરકરો હોય તેવો જ લોટ આપણે લેવાનો છે। આમ તો લાપસી હંમેશા કરકરા લોટમાંથી જ બનાવવામાં આવે છે। તો એક બાઉલ લોટની સામે મેં અહીંયા એક બાઉલથી થોડુંક ઓછું પાણી લીધું છે। પાણીનું માપ છે તે ખૂબ જ મહત્ત્વનું હોય છે। જો લાપસીમાં પાણી વધી જાય છે તો લાપસી છે તે શીરો બની જશે। અને ગોળ છે તે મેં પોણી વાટકી લીધી છે, એટલે કે અડધી વાટકીથી થોડોક ઉપર ગોળ મેં સમારીને લીધો છે। તો છે ને એકદમ સહેલું માપ। તો હવે આપણે એક મોટું બાઉલ છે તેમાં આપણે લોટ એડ કરી લઈએ, અને હવે આ લોટમાં આપણે મોણ આપવાનું છે। તો તેલનું મોણ આપવાનું છે એટલા માટે હવે આપણે 3 મોટી ચમચી જેટલું મોણ ઉમેરી દઈશું અને હાથેથી મસળી લઈશું। હાથેથી મસળવાથી આપણું જે મોણ છે તે સરખું મિક્સ થઈ જશે, એટલે લોટમાં સરખું ભળી જશે। અને હવે આપણું મોણ બરાબર થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે હાથમાં થોડોક લોટ લઈને આમ દબાવીશું। તો જો મુઠ્ઠી પડે એટલે એમ સમજવું કે આપણો લોટમાં મોણ બરાબર થયું છે। તો આ રીતનું જ આપણે મોણ જોઈશે લોટમાં। હવે એક તપેલીમાં આપણે જે પાણી લીધું હતું તે આપણે એડ કરી લઈએ। ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખવાની છે। અને હવે આપણે જે ગોળ સમારીને લીધો હતો તે પણ આપણે એડ કરી લઈશું। અને આપણે 1/2 ટીસ્પૂન જેટલું તેલ પણ એડ કરી લઈશું। આ તેલ એડ કરવાથી આપણી લાપસી છે તે છૂટી બનશે। અને હવે આ મિશ્રણને આપણે એકવાર ચલાવી લઈશું। આમ મિશ્રણ તળિયે ના બેસે એટલા માટે આપણે તેને ચમચીની મદદથી ચલાવતા રહીશું। તો લગભગ 1 મિનિટ જેટલું આપણે આ મિશ્રણને ચલાવતા રહેવાનું છે। તમે જોઈ શકો છો કે ગોળ છે તે એકદમ મેલ્ટ થઈ ગયો છે। હવે 2 મિનિટ સુધી પાણીને આપણે ઉકાળી લેવાનું છે। ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું જેથી પાણી ઉકળી જાય। 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પાણી ઉકળી ગયું છે। હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને પાણીને ગાળી લઈશું। તો ગવણીની મદદથી પાણીને ગાળી લઈશું, એટલે તેમાં રહેલો કોઈ પણ કચરો હોય તે નીકળી જાય। મેં અહીંયા એલ્યુમિનિયમની એક જાડા તળિયાવાળી તપેલી લીધી છે। આપણે હંમેશા લાપસી બનાવવા માટે જાડા તળિયાવાળું જ વાસણ વાપરવું, જેથી લાપસી છે તે તળિયે બેસે નહીં। ગોળનું પાણી હવે આપણે તપેલીમાં નાખી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો રાખવાની છે। મોણ આપીને જે લોટ આપણે રાખી મૂક્યો હતો તે બધો જ ગોળના પાણીમાં એડ કરી લઈશું। આપણે ધીરે ધીરે થોડો થોડો લોટ નાખવાનો છે, એકસાથે ઢગલો નથી કરી દેવાનો। તો તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે થોડો થોડો લોટ નાખવાનો છે, અને લોટ છે તે આપણે હાથની મદદથી ચારે બાજુ ફેલાઈ દેવાનો છે, એક સરખો ફેલાવાનો છે। વેલણની મદદથી આપણે
લોટ જે ફેલાવ્યો છે તેમાં આપણે 3-4 કાણા પાડી લઈશું. આમ કરવાથી આપણી લાપસી છે તે સરસ ચડી જશે. તપેલી ઉપર ડીશ ઢાંકીને 7 મિનિટ સુધી લાપસીને ચડવા દેવાની છે અને તપેલી નીચે લોઢી મૂકી દેવાની છે, જેથી લાપસી છે તે તળિયેથી બેસે નહીં. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપેલી ઉપરથી ડીશ લઈ લઈશું અને એકવાર ચેક કરી લઈશું કે લાપસીમાં પાણી રહ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે લાપસીમાં બિલકુલ પાણી નથી રહ્યું, પાણી એકદમ બળી ગયું છે. તમે જો આવી રીતના લાપસી બનાવતા હોય અને થોડું પણ પાણી જણાય તો તમારે 1-8 મિનિટ માટે લાપસીને ચડવા દેવાની, તરત હલાવી નહીં લેવાની. તમે જો તરત હલાવી લેશો તો લાપસી છે તે ચીકણી બનશે અને છૂટી નહીં બને. વેલણથી લોટને ધીરે ધીરે હલાવતા જઈશું એટલે કોરો લોટ જે છે તે બરાબર મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કે લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. બસ આ રીતનું જ આપણે વેલણની મદદથી ધીરે ધીરે ચલાવતા જવાનું એટલે લાપસી છે તે એકદમ છૂટી બને. અને હવે આપણે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને 5 મિનિટ માટે લાપસીને ઠરવા મૂકી દઈશું. મેં એક નોનસ્ટિક કઢાઈને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે તેમાં આપણે એડ કરી લઈશું 2 મોટા ચમચા જેટલું ઘી. ઘી હલકું ગરમ થાય એટલે આપણે તેમાં એડ કરી લઈશું લાપસી. તો આમ તળવાથી લાપસીનો જે ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને લોટના કણે કણમાં ઘી મિક્સ થશે એટલે લાપસી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તમને જો આ સમયે લાપસી મોળી જણાય તો તમે દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. એકદમ છૂટી છૂટી લાપસી બની છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતથી લાપસી બનાવવાની. લાપસી ગરમા ગરમ ખાવામાં જ મજા આવે છે. હવે આપણે લાપસીને સર્વ કરી લઈશું. તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી જ એક નવી રેસીપી સાથે આપણે મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ.